અલીપુરા ચંદ્રજ્યોતિ સોસાયટી વોર્ડ નંબર 13 એમાં ગટરનો વારંવાર પ્રોબ્લેમ આવે છે. આની અગાઉ બી અમે વારંવાર જાહેરાત અમે કરી હતી પંચાયતમાં, ગ્રામ પંચાયત અલીગરવા, પણ સરપંચને કોઈ પડી નથી. અહીં કોઈ સરપંચ, ડેપ્યુટી સરપંચ કોઈ જોવા આવતું નથી. અને આમાં લીધે અહીંયા 22 નંબરમાં બેનને ઝાડા ઉલટી પ્લસ નાની બેબી બીમાર છે. એની જવાબદારી કોણ લેશે? સરપંચ, ડેપ્યુટી સરપંચ જવાબદારી લેશે. અને અગાઉ કંચન પટેલ સરપંચ હતા ત્યારે બી અમે સ્લીપરની વાત કરેલી. 6 વર્ષથી સ્લીપર સોસાયટીમાં પગ મૂક્યો નથી અને એનો પગાર પંચાયતમાંથી એને પડવાય છે. ખાસ કરીને મારે ગટરનું પાણી નવી લાઈન નાખી છે. આજે વરસ થઈ ગયું. એ અમારા પુષ્કર પટેલના ગ્રાન્ટમાંથી નખાઈ છે. બરાબર છે. અને હજી આગળ જોઈન્ટ આપ્યું નથી. સાફ કરવાની છે પણ એ લોકો સાફ કરતા નથી અને અમને કોને ગોરાળે છે. કશ્યપ પંડિત. ઓકે. હાલોલ રોડ પર ચંદ્રજ્યોતિ સોસાયટી આવેલી છે અને એમાં ઘણા બધા પ્રોબ્લેમો છે. હાલ ગટરના છે, પછી સ્લીપરનો પ્રોબ્લેમ છે. પણ ખાસ કરીને ચંદ્રજ્યોતિની સામે મેઇન હાઈવે આવેલો છે અને એમાં ત્યાં ગંદકી છે. લોકો કચરો નાખી જાય છે અને ત્યાં બધું બહુ જ ગંદકી છે. વારંવાર રજૂઆત કરી છે ગ્રામ પંચાયતને, મામલતદારશ્રીને, ટીડીઓ સાહેબને અને એસડીએમ સાહેબને, પણ હજુ એનો નિકાલ આવ્યો નથી. તો વહેલી તકે જો એ નિકાલ આવી જાય તો દરેક વ્યક્તિને, રાત્રે બહેનો બી ચાલવા જાય છે, અહીંયાથી ઘણા બધા પસાર થઈ રહ્યા છે, પણ અડધો રોડ એ ઢંકાઈ ગયો છે ગંદકી. તો એ સાફ થઈ જાય એની રજૂઆત અમે ખાસ કરીને કરીએ છીએ. બસ એસડીએમ નહીં કહેવાનું, એ નહીં કહેવાનું. જો આપે SS ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવશો, જેથી આપણને નવા અપડેટ તથા ન્યૂઝના નોટિફિકેશન તુરંત જોવા મળી જશે. ધન્યવાદ.